नमस्कार विद्यार्थी मित्रों, आजना वीडियो में आपणे गई काले लेवायेली सीनियर क्लार्क नी परीक्षानुं पेपर सोल्यूशन करीशुं अने तेमां आपणे विशेष अंग्रेजीना प्रश्नोनुं सोल्यूशन करीशुं। तो चलो विद्यार्थी मित्रों, आपणे वधारे समय लीधा विना आपणा प्रश्नपत्र उपर आवीए। तो विद्यार्थी मित्रों, पहेलो अंग्रेजीनो प्रश्न छे, खाली जग्या अवेस्ता इज द होली बुक ऑफ पार्सीज। अवेस्ता ए पारसी लोकोनो धर्मग्रंथ के पवित्र ग्रंथ छे। तो कोईपण पवित्र ग्रंथों पहला अपने आर्टिकल ध मूकी छे, तो आप जवाब थे आर्टिकल ध। तो प्रथम प्रश्ननो जवाब आप आर्टिकल ध। एना पछी प्रश्न नंबर 5 की बात करिए तो चूज द करेक्ट ऑप्शन, गीव एड्जेक्टिव ऑफ एनिमी। एनिमी एट दुश्मन। तो एनिमी शब्द अपने एड्जेक्टिव, एड्जेक्टिव एट्ले विशेषण शोधवा है। तो दुश्मन विशेषण आप करिए तो विरोधी हो मतलब थाय, अने विरोधी ने अपने अंग्रेजी में कहीशू इनिमिकल। तो अपनो जवाब थशे इनिमिकल मीन्स डी। केटलाक विद्यार्थी मित्रों ई वालो इनिमिकल करता हो छे, तो अपने स्पेलिंग याद राखीशू INIMICAL। इनिमिकल मीन्स विरोधी, एटले अपनो जवाब थशे इनिमिकल। एना पछी प्रश्न नंबर 8, हाउ खाली जग्या हैव यू विजिटेड माउंट आबू। तो प्रश्न एवं कहेवा मांगे छे कि तमे केटली वार माउंट आबूनी मुलाकात लीधी। केटली वारनो मतलब थशे हाउ ऑफन, એટલે આપણો જવાબ થશે સી ઓફન। એના પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર 13, રાજુ કેરી ખાલી જગ્યા માય ઓર્ડર્સ વિધાઉટ આર્ગ્યુમેન્ટ્સ। સરસ પ્રશ્ન છે। અહીં આપણે કેરી પછી એવો શબ્દ મૂકવાનો છે કે જેનાથી એ રૂઢિપ્રયોગ પૂર્ણ થાય, ફ્રેઝ પૂરી થાય। જેમ કે રાજુ ખાલી જગ્યા મારો ઓર્ડર કોઈપણ જાતની અરજી વગર, કોઈપણ જાતની દલીલ વગર। तो कैरी ऑन मतलब थशे चालू राखू, कैरी आउट मतलब थशे अमल में मूकू के हाथ धरवू, कैरी अवे अने कैरी ऑफ मतलब थशे लईने चाल्या जवू। तो विद्यार्थी मित्रों, अहीं आपणे गुजराती समझवानो प्रयत्न करिए तो एवो मतलब थशे कि राजू कोईपण जातनी दलील वगर तू मारो ऑर्डर हाथ धर। तो आपणो जवाब थशे कैरी आउट। एना पछी आगळ वधीए, प्रश्न नंबर 18, गीव एंटोनिम्स। बराबर प्रश्न समझी लो, एंटोनिम्स मीन्स विरोधी, अने टेन्डर, टेन्डर एट्ले मुलायम, मुलायम शब्द विरोधी शब्द आपो तो मुलायम मतलब थशे सख्त। तो सख्त ने अंग्रेजी में कहीशू टफ, एट्ले आपणो जवाब थशे सी टफ। प्रश्न नंबर 21, गीव वर्ब फॉर्म ऑफ एक्सेशन। एक्सेशन मतलब थशे पद प्राप्ति, जोड़ाण। तो एनु वर्ब आपणे शोधवानुं छे, वर्ब एट्ले के क्रियापद। क्रियापद थशे ACCEDE, एक्सिड। एक्सिड नो मतलब थशे स्वीकार्य अथवा स्वीकार करवू, पद प्राप्ति करवी। तो आपणो जवाब थशे एक्सिड, ACCEDE। एना पछी प्रश्न नंबर 24, प्रश्न नंबर 24 कहेवा मांगे छे गीव प्लुरल ऑफ सेफ। सेफ एटले तिजोरी, तिजोरीनो आपणे प्लुरल मीन्स बहुवचन शोधवानुं छे। કેટલાક વિદ્યાર્થી મિત્રો અહીં એવી ભૂલ કરતા હોય છે, નિયમ પ્રમાણે કોઈપણ શબ્દને અંતે એફ કે એફ આવેલો હોય તો તેની જગ્યાએ વી એસ મૂકીશું, તો કેટલાક વિદ્યાર્થી મિત્રો એસ એ વી એસ જવાબ કરતા હોય છે, પરંતુ અહીં આપણો જવાબ થશે એસ એ એફ ઈ એસ। કેટલાક શબ્દ એવા છે કે જેને એ નિયમ લાગુ પડતો નથી, તો સેફ એ પણ એમાં છે, તો સેફનું બહુવચન થશે સેફ્સ। પ્રશ્ન નંબર 34, ચેન્જ ધ જેન્ડર ઓફ સ્પિન્સ્ટર। આ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પણ પૂછાયેલ છે, સ્પિન્સ્ટર મીન્સ કુંવારી સ્ત્રી, અને આપણે તેનું જેન્ડર એટલે કે જાતિ બદલવાની છે। તો કુંવારી સ્ત્રી તો સામે થશે કુંવારો પુરુષ, અને કુંવારા પુરુષને અંગ્રેજીમાં કહીશું બેચલર, BACHELOR। પ્રશ્ન નંબર 40, સિલેક્ટ કરેક્ટ મિનિંગ ઓફ ટી ટોટલર। ટી ટોટલરનો મતલબ થશે ક્યારેય પણ દારૂ ન પીનાર, વ્યસન ન કરનાર, તો અ પર્સન હુ નેવર ડ્રિંક્સ આલ્કોહોલ। તો આપણો જવાબ થશે એ। એના પછી પ્રશ્ન નંબર 45, ગીવ પાસ્ટ ટેન્સ ઓફ રિંગ। તો રિંગનું પાસ્ટ ફોર્મ થશે રંગ, WRUNG, એટલે આપણો જવાબ થશે બી। પ્રશ્ન નંબર 56, ગીવ વર્બ ઓફ વાઇડ। વાઇડ એટલે પહોળું, તો પહોળું કરવું એનો મતલબ થશે વાઇડન, એટલે કે એનું વર્બ થશે વાઇડન, WIDEN। તો આપણો જવાબ થશે સી વાઇડન। પ્રશ્ન નંબર 61, ખાલી જગ્યા ધ સબ્જેક્ટ ઓફ કોમ્પ્યુટર ઇઝ નોટ કમ્પલસરી, મેની સ્ટુડન્ટ્સ નાઉ અ ડે સિલેક્ટ ઇટ। તો
तो सरस खाली जगह है अँ आप संयोजक मुकवानो है गुजराती बराबर समझी लीए। विकल्पो है धो एट छता पण, बिकोज एट कारण के, टील एट सुधी अने एज एट पण कारण के। तो विद्यार्थी मित्रों आपणे गुजराती बराबर समझवानो प्रयत्न करिए तो सब्जेक्ट ऑफ कम्प्यूटर इज नॉट कम्पलसरी, कि कॉम्प्यूटर विषय ए कम्पलसरी नहीं। घणा बधा विद्यार्थी अत्यारना दिवसों में नाउडेज मीन्स हालना समय में सिलेक्टिक तेने पसंद करे छे। तो एक बाजू कम्पलसरी नहीं छता पसंद करे छे, विरोधाभास थशे तो मित्रों विरोधाभास दर्शावा माटे दोनों उपयोग थशे। छता पण कम्प्यूटर ए कम्पलसरी विषय नहीं, छता पण अत्यारना समय में विद्यार्थी तेने पसंद करे छे। एना पछी प्रश्न नंबर 65, फिल इन द ब्लैंक विथ एप्रोप्राइट ऑप्शन गीवन। वन ऑफ द बेस्ट टीचर्स, सौ प्रथम विद्यार्थी मित्रों आ शब्द ने बराबर समझी लेशो तो तमारे जवाब तरत ज मळी जशे। वन ऑफ द बेस्ट टीचर्स नो मतलब घणा बधा श्रेष्ठ शिक्षकों माथी कोई एक शिक्षक। घणा विद्यार्थी मित्रों अहीं टीचर्स जोईने तेने बहुवचन समझी ले छे, तो आ जवाब आनो जवाब थशे एकवचन। अने एकवचन नो ऑप्शन एक ज आपेल छे इज अवॉर्डेड, बीजा विकल्प तमारे जोवानी जरूर पण नथी, आनो जवाब थशे इज अवॉर्डेड। एना पछी प्रश्न नंबर 70, एवरी सीटिजन दरेक नागरिके मस्ट टेक खाली जगह फॉर हिज मदरलैंड, तेना मातृभूमि माटे दरेक नागरिके गर्व लेवो जोईए। गर्व मीन्स अभिमान। तो विद्यार्थी मित्रों अहीं कन्फ्यूजन प्राइड अने प्राउड वसे रहेशे केटलाक विद्यार्थी मित्रों ने। तो विद्यार्थी मित्रों प्राउड शब्द ए एडजेक्टिव छे अने प्राइड ए नाउन अने वर्ब बन्नेना उपयोगमां प्राइडनो उपयोग आपणे करता होईए छीए, અને અહીં આપણો જવાબ આવશે પ્રાઇડ। એના પછી પ્રશ્ન નંબર 76, બોથ નેહા એન્ડ સ્નેહા ખાલી જગ્યા ગો ટુ અમેરિકા ફોર ફર્ધર સ્ટડીઝ। ખાલી જગ્યા એકદમ સરળ છે, પરંતુ કેટલાક વિદ્યાર્થી મિત્રો માત્ર આ શબ્દને જોઈ અને ત્રીજો પુરુષ એકવચન સમજી વોન્ટ્સ ટુ કરતા હોય છે। પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીં આપણી પાસે કરતા બે છે, બોથ નેહા એન્ડ સ્નેહા, તો બહુવચન થયું અને બહુવચન હોવાને કારણે અહીં આપણો જવાબ આવશે વોન્ટ ટુ ગો ટુ અમેરિકા ફોર ફર્ધર સ્ટડીઝ, કે બંને નેહા અને સ્નેહા આગળના અભ્યાસ માટે અમેરિકા જવા માગે છે। પ્રશ્ન નંબર 81, ભૌમિક મેડ અપ હિઝ માઇન્ડ। મેડ અપ હિઝ માઇન્ડનો મતલબ થશે નિશ્ચય કરવો, કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે નક્કી કરેલો નિર્ણય એને કહીશું આપણે મેડ અપ હિઝ માઇન્ડ, મીન્સ માનસિક તૈયારી, સંપૂર્ણ માનસિક તૈયારી। ટુ સ્કોર નોટ લેસ ધેન 90%, એટલે કે 90% કરતાં ઓછા ટકા ન લાવવા માટેનો, બોર્ડની પરીક્ષામાં 90%થી ઓછા માર્ક્સ ન લાવવાનો ભૌમિકે પાક્કો નિર્ણય કર્યો। તો નિશ્ચિત લક્ષ્ય સિદ્ધિ માટે કરેલો નિશ્ચિતતાપૂર્વકનો મક્કમ નિર્ધાર તેને આપણે અંગ્રેજીમાં કહીશું મેડ અપ હિઝ માઇન્ડ, અને તેનો સમાનાર્થી શબ્દ થશે ફર્મલી ડિસાઇડેડ। એના પછી પ્રશ્ન નંબર 85, આઈ ડોન્ટ એગ્રી ખાલી જગ્યા યોર પ્રોપોઝલ। તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ કાર્યની સાથે આપણી સહમતિ કે આપણો વિરોધ દર્શાવવા માટે વિથનો ઉપયોગ થશે। અહીં વિરોધ દર્શાવવાનો છે કે હું તમારી દરખાસ્ત સાથે સહમત નથી, તો અહીં એનો ઉપયોગ થશે વિથનો। સહમતિ દર્શાવવાની હોય તો પણ આપણે વિથનો જ ઉપયોગ કરીશું। એના પછી ગીવ નાઉન ઓફ માર્ટિયર, માર્ટિયર મીન્સ શહીદ, તો અહીં આપણે નાઉન આપવાનું છે, તો માર્ટિયરનું નાઉન થશે માર્ટિયરડમ, અને ઓપ્શન છે એ। પ્રશ્ન નંબર 97, યુ શુડ નોટ રાઇટ યોર આન્સર્સ ખાલી જગ્યા રેડ ઇન્ક। મોટાભાગના વિદ્યાર્થીઓનો આ પ્રશ્નનો જવાબ ખોટો હશે, અને મોટાભાગના વિદ્યાર્થીઓ આનો જવાબ એ લખ્યો હશે એ પણ હું કહી દઉં, કારણ કે વાક્ય સરસ છે। યુ શુડ નોટ રાઇટ યોર આન્સર, તમારે તમારો જવાબ લખવો જોઈએ નહીં, ખાલી જગ્યા રેડ ઇન્ક। તો વિદ્યાર્થી મિત્રો આ જ ખાલી જગ્યામાં જો રેડ ઇન્કની જગ્યાએ પેન શબ્દ આવ્યો હોત તો આપણો જવાબ વિથ થોત, પરંતુ આ ખાલી જગ્યામાં ઇન્ક શબ્દ વપરાયેલ છે રેડ ઇન્ક, અને કાઉન્ટેબલની જગ્યાએ અનકાઉન્ટેબલ નાઉનનો ઉપયોગ થાય ત્યારે વિથનો ઉપયોગ થશે નહીં, તો આમાં આપણો સાચો જવાબ આવશે ઇન, કે તમારે તમારા જવાબ લાલશાહીમાં લખવા જોઈએ નહીં। તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન બરાબર સમજી લો, જ્યારે પણ કદાચ તમે અહીંયા ભૂલ કરી હોય તો વાંધો નહીં, પણ તો હવે પછીની પરીક્ષામાં આવો પ્રશ્ન આવે ત્યારે ધ્યાન રાખીશું। જો ગણી શકાય તેવી વસ્તુથી કાર્ય થયું હોય તો વિથ આવશે, પરંતુ અનકાઉન્ટેબલ નાઉનનો ઉપયોગ થયો હશે તો ત્યાં ઇન આવશે, એટલે આપણો જવાબ થશે ઇન। એના પછી આપણે આગળ વધીએ, આપણો પ્રશ્ન નંબર 101, ચૂઝ કરેક્ટ ઓપ્શન બિફોર ગોઈંગ ટુ અ મૂવી।
कि फिल्म जोवा जता पहला यू खाली जगह परमिशन ऑफ योर पेरेन्ट्स, तमारे खाली जगह तमारा माता पिता की परमिशन लेवी जोईए। तो विद्यार्थी मित्रों, प्रथम तो आ खाली जगह में आप बात करिए तो यू शूड हेव टेकन अने हेड बीन टेकन में एक ऑप्शन आवशे, परंतु खाली जगह ने अपने एक्टिव पेसिव समझवा प्रयत्न करिए तो तमारे परमिशन लेवी जोईए, तो तमे परमिशन लई शको, एक्टिव वॉइस थशे अने अहीं आपणो ऑप्शन छे पेसिव वॉइसनो, एटले आपणो जवाब थशे शूड हेव टेकन, तमारे परमिशन लेवी जोईए, तो आपणो जवाब थशे शूड हेव टेकन। प्रश्न नंबर 108, चूज करेक्ट ऑप्शन बाय द टाइम यू कम टूमोरो आई खाली जगह माय रिविजन। तो विद्यार्थी मित्रों, बाय टाइम पछी कोई शब्द आप्या हो तो लगभग एना पछी मोस्ट ऑफ पूर्ण भविष्यकाल की खाली जगह आवशे, तो आपणो जवाब पण अहींया थशे विल हेव कम्प्लीटेड माय रिविजन, तो आपणो जवाब थशे डी विल हेव कम्प्लीटेड। प्रश्न नंबर 113, वेइट आउटसाइड बहार राह जुओ, सम इम्पोर्टंट मैटर खाली जगह इनसाइड, केटलीक अगत्यनी बाबतो खाली जगह अंदर। तो विद्यार्थी मित्रों, अगत्यनी बाबतो छे एटले ते कार्य करी ना सके, पेसिव वॉइस थशे, अने पेसिव वॉइसना ऑप्शन आपणे जोईए तो आपणी पासे पेसिव वॉइसना ऑप्शन हेड बीन डिस्कस्ड छे, वॉज डिस्कस्ड छे अने इज बीइंग डिस्कस्ड, परंतु आपणे खाली जग्याने गुजराती साथे समझीशुं तो बहार राह जुओ, अंदर केटलीक अगत्यनी बाबतोनी चर्चा थई रही छे, एवं गुजराती थशे। तो विद्यार्थी मित्रों, आपणो जवाब थशे इज बीइंग डिस्कस्ड। प्रश्न नंबर 16, चूज करेक्ट ऑप्शन द बाइसिकल खाली जगह बाय मेकेनिक नाउ। तो नाउ ए चालू वर्तमान कालनु सूचन करे छे, एटले खाली जगह चालू वर्तमान कालनी थशे, अने बाइसिकल ए कार्य जाते रिपेरिंग करवानुं करी ना सके, एटले आपणे खाली जगह थशे पेसिव वॉइसनी, पेसिव वॉइसमां आपणो जवाब आवे इज एम आर बीइंग अने भूतकુદન, तो आपणो जवाब थशे इज बीइंग रिपेर्ड। प्रश्न नंबर 118, चूज करेक्ट ऑप्शन मिस्टर पटेल साइड टू द पोलिसमैन। मिस्टर पटेले पोलिसवाळाने कह्युं लेट मी पार्क माय स्कूटर हियर, मने मारू स्कूटर अहीं पार्क करवा दो। तो लेट वाळू वाक्य छे, लेट वाळू वाक्य ए विनंती दर्शावे छे कि मने मारू स्कूटर अहीं पार्क करवा दो, तो आपणे रिक्वेस्टेड मूकीशुं। एना पछीना वाक्यने पण समझी लईए, टू वाळू वाक्य अज्ञात वाक्य जेम ज શોધ થશે સંયોજક આવશે ટુ, તો એ પણ આપેલ છે, લેટ નું લેટ, મી એટલે બોલનાર, તો હિમ પાર્ક હિઝ સ્કૂટર, તો આપણો જવાબ થશે એ મિસ્ટર પટેલ રિક્વેસ્ટેડ ધ પોલીસમેન ટુ લેટ હિમ પાર્ક હિઝ સ્કૂટર હિયર નું દેર થશે। એના પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર 125, ચૂઝ કરેક્ટ ઓપ્શન। આ પ્રશ્ન પણ સરસ પૂછેલો છે અને વિદ્યાર્થી મિત્રોએ આમાં પણ ભૂલો જ કરી હશે, કેમ કે પ્રશ્ન એવું કહેવા માંગે છે કે વિઝય ઇઝ ટુ ડલ ટુ પાસ ધ એક્ઝામ યુઝ ઇનફ। તો વિદ્યાર્થી મિત્રો, તમે દસમા બારમા ધોરણમાં ભણો ત્યાં સુધી આપણે એવું શીખવાનું આવે કે ટુ પછી વિશેષણ આવે અને ઇનફની પહેલાં વિશેષણ આવે, પરંતુ ટુ પછી નેગેટિવ વિશેષણ હશે, જ્યારે ઇનફની પહેલાં આવે એ પોઝિટિવ વિશેષણ હશે। તો કેટલાક વિદ્યાર્થી મિત્રોનો જવાબ લગભગ મારી દ્રષ્ટિએ એવો મૂકેલો છે કે ડલ ઇનફ આવો મૂકેલો છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીં ડલનું તો ડલ રાખેલ છે, એટલે કે વિશેષણમાં કોઈ ફેરફાર કરેલ નથી, પોઝિટિવ વિશેષણ છે। તો જ્યારે નેગેટિવ વિશેષણ મૂકેલો હોય તો એના પછી પણ નોટ આવવો જોઈએ, જેમ કે અહીં નોટ આપેલ છે, તો આપણો જવાબ થશે બી વિજય ઇઝ ડલ ઇનફ નોટ ટુ પાસ ધ એક્ઝામ। જો આ જ વાક્યમાં ડલની જગ્યાએ ક્લેવર મૂકેલો હોત તો અહીંયા નોટ આવત નહીં, તો બંને ઓપ્શન થઈ શકે, ક્લેવરવાળો પણ આવી શકે, તો અહીં આપણો જવાબ થશે વિજય ઇઝ ડલ ઇનફ નોટ ટુ પાસ ધ એક્ઝામ। પ્રશ્ન નંબર 130, ચૂઝ કરેક્ટ ઓપ્શન નો વન લાઇક્સ ટુ બી અનહેપી। કોઈને દુઃખી થવું ગમતું નથી, સાચી વાત છે, કોઈને દુઃખી થવું કેમ ગમે? આપણે ક્વેશ્ચન ટેગ મૂકવાનો છે, ક્વેશ્ચન ટેગનો નિયમ છે વાક્ય હકાર તો જવાબ નકાર, અને વાક્ય નકાર તો જવાબ હકાર। આપણું વાક્ય નકાર છે એટલે આપણો જવાબ થશે હકાર, અને નો વન કરતાં એ બહુવચનના સ્વરૂપમાં હશે એટલે એની સાથે એની જગ્યાએ આપણે સર્વનામ મૂકીશું ધે, એટલે આપણો જવાબ થશે ડુ ધે, કારણ કે ડઝ ધે સાથે ડઝ વપરાતું નથી, એટલે આપણો જવાબ થશે ડુ ધે। અહીં પણ કેટલાક વિદ્યાર્થી મિત્રોએ ડઝ લખવાની ભૂલ કરી હશે અથવા તો ડોન્ટ હી કરવાની પણ ભૂલ કરી હશે, તો એ ભૂલો ન થાય, આપણો જવાબ થશે ડુ ધે। એના પછી પ્રશ્નમાં આપણે આગળ વધીએ, પ્રશ્ન નંબર 136, હી કુડ નોટ સ્ટડી એઝ હી વોઝ પુઅર, બીકોઝ ઓફનો આપણો ઉપયોગ કરવાનો છે, હી કુડ નોટ સ્ટડી, તો બીકોઝ ઓફનો ઉપયોગ જ્યારે આપણે કરીએ ત્યારે બીકોઝ ઓફ પછી આપણે જે પણ કરતા છે તેનું સંબંધક સર્વનામ મૂકવું જોઈએ, જેમ કે અહીં
बिकॉज ऑफ हिज थी जैसे हिज पची जो पुअर आपेल है तुम पॉवर्टी थी जैसे आप जवाब थे बी ही कूड नॉट स्टडी बिकॉज ऑफ हिज पॉवर्टी गरीबाई ने कारण आग अभ्यास कर सको नहीं। प्रश्न नंबर 142 चूज करेक्ट ऑप्शन गीव वर्ब ऑफ पुअर पुअर शब्द न अपने वर्ब आप तो वर्ब थे एम्पावरिश। एना पछी प्रश्न नंबर 144 दो दे वॉकड फास्ट दे कूड नॉट कैच द ट्रेन तेओ झड़पी दौड़िया परंतु ट्रेन पकड़ी सक्या नहीं। अपने इन्स्पाइट ऑफ नो उपयोग करवानो छे इन्स्पाइट ऑफ नो ज्यारे पण उपयोग करिए त्यारे बिकॉज ऑफ नी जेम ज इन्स्पाइट ऑफ पछी जे पण करता छे तेने अपने तेनु संबंधक सर्वनाम करी नाखीशुं आपणो करता छे दे तो इन्स्पाइट ऑफ पछी देयर थई जशे इन्स्पाइट ऑफ देयर अने वॉक नो थई जशे वॉकिंग फास्ट दे कूड नॉट कैच द ट्रेन એટલે આપણો જવાબ થશે બી। પ્રશ્ન નંબર 157 ધ કિલિંગ ઓફ વન્સ મધર ઇઝ ટર્મ્ડ ખાલી જગ્યા જે વ્યક્તિ પોતાની માતાની હત્યા કરે તેને શું કહેવામાં આવે છે તો માતૃહત્યા અને માતૃહત્યાને આપણે અંગ્રેજીમાં કહીશું મેટ્રિસાઇડ તો મેટ્રિસાઇડ ઓપ્શન આપણને આપેલ છે સેક્સ સી તો આપણો જવાબ થશે મેટ્રિસાઇડ ઓપ્શન સી આવશે તેનો જવાબ। પ્રશ્ન નંબર 162 एड्स इज अ टेरिबल डिजीज के एड्स ए भयंकर रोग है बट आई डोंट थिंक पीपल हु सफर फ्रॉम इट शुड बी खाली जगह परंतु मारू मानव छू के जे लोग आ रोग थी पीड़ाई रहा है तमने खाली जगह न करव जी तो विद्यार्थी मित्रों अपना विकल्पों एप्रिहेन्डेड स्टिग्मेटाइज डिफाइड अने एबोलिस्ट तो विद्यार्थी मित्रों सौ प्रथम अपने बधाज शब्दों समझी लीए एप्रिहेन्डेड मीन्स धरपकड़ एट के धरपकड़ न करवी जी स्टिग्मेटाइज એટલે કે કલંકિત ના કરવા જોઈએ ડિફાઇડનો મતલબ થશે પડકાર ફેંકવો એટલે તો આવશે જ નહીં અને એબોલિસ્ટ એટલે નષ્ટ કરી નાખવા કે નાબૂદ કરી નાખવા જોઈએ તો વિદ્યાર્થી મિત્રો જે લોકો એડ્સના રોગથી પીડાઈ રહ્યા છે તેને આપણે કલંકિત ના કરવા જોઈએ તો આપણો જવાબ થશે સ્ટિગ્મેટાઇઝ્ડ। પ્રશ્ન નંબર 168 માય ફાધર વોઝ ઇન ટ્રબલ મારા પિતાજી મુશ્કેલીમાં હતા બટ પરંતુ એટલે કે વિરોધાભાસ દર્શાવેલ છે ખાલી જગ્યા ઓફ માય ટુ અંકલ્સ હેલ્પ ડેમ ખાલી જગ્યા મારા બંને કાકાઓમાંથી તેમને મદદ કરી તો વિરોધાભાસ છે એનો મતલબ કે મદદ કરી નથી અને નકારાત્મકતા દર્શાવવા માટે આપણે ઉપયોગ કરીશું નહીંતર એટલે કે આપણો જવાબ આવશે નહીંતર કે મારા પિતાજી મુશ્કેલીમાં હતા પરંતુ મારા બંને કાકામાંથી કોઈએ પણ તેમને મદદ કરી નહીં આપણો જવાબ થશે નહીંતર। પ્રશ્ન નંબર 173 સરસ પ્રશ્ન છે બરાબર સમજશો તો જ તમે આનો જવાબ લખી શકશો વોટ પંક્ચ્યુએશન માર્ક એટલે કે કયું વિરામચિહ્ન આપણે મૂકીશું ફોલોવિંગ ઇઝ યુઝડ ટુ કનેક્ટ ધ પાર્ટ્સ ઓફ અ કમ્પાઉન્ડ વર્ડ કમ્પાઉન્ડ સેન્ટેન્સ નથી પરંતુ કમ્પાઉન્ડ વર્ડ એટલે કે શબ્દને જોડવા માટે કે સંયુક્ત શબ્દ રજૂ કરવા માટે આપણે કયા પંક્ચ્યુએશન માર્કનો ઉપયોગ કરીશું તો અહીં લઘુરેખાનો ઉપયોગ થશે અને લઘુરેખાને અંગ્રેજીમાં કહીશું આપણે હાઇફન કારણ કે કોલનનો મતલબ થશે મહાવિરામ સેમી કોલનને કહીશું અર્ધવિરામ અને કોમા એટલે અલ્પવિરામ તો શબ્દો વચ્ચે આપણે જેમ સંધિ છૂટી કરીએ ત્યારે સંધિ માટે આપણે જે લીટું મારીએ તેને આપણે લઘુરેખા કહીએ છીએ અને લઘુરેખાને અંગ્રેજીમાં આપણે હાઇફન કહીશું એટલે આ પ્રશ્નનો જવાબ આપણો આવશે હાઇફન। પ્રશ્ન નંબર 184 રમા ઇઝ ખાલી જગ્યા ધેન પ્રુડન્ટ તો અહીં ધ્યાન આપેલ છે એનો મતલબ કે આપણી ખાલી જગ્યા છે તે કમ્પેરેટિવ ડિગ્રીની છે તો આપણે અહીં કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ મૂકીશું પરંતુ અહીં ધ મોસ્ટ બ્રેવ અને ધ બ્રેવેસ્ટ આ બંને ઓપ્શન એ સુપરલેટિવ ડિગ્રીના છે એટલે એ નહીં આવે તો આપણો જવાબ મોર બ્રેવ અને બ્રેવરમાંથી આવશે તો બ્રેવનું કમ્પેરેટિવ રૂપ થશે બ્રેવર તો આપણો જવાબ થશે બ્રેવર રમા ઇઝ બ્રેવર ધેન પ્રુડન્ટ। પ્રશ્ન નંબર 189 સરસ પ્રશ્ન છે ઇતિહાસને લગતો પણ પ્રશ્ન છે જેમ કે પ્રશ્ન છે અંગ્રેજી ચૂઝ કરેક્ટ ઓપ્શન 3 score and 10 ઇઝ ઇક્વલ ટુ ખાલી જગ્યા 3 score પહેલાંના સમયમાં સ્કોર એટલે કે તેને 20ની સાથે ગુણાકાર કરવામાં આવતો 3 score મીન્સ 3 એટલે કે 3 × 20 એટલે 60 થશે એન્ડ 10 એટલે 10 એટલે 60 + 10 = 70 તો આપણો જવાબ આવશે 70C। પ્રશ્ન નંબર 193 ચૂઝ કરેક્ટ ઓપ્શન ક્રિકેટ ઇઝ નોટ ધ બેસ્ટ ગેમ ક્રિકેટ એ સર્વશ્રેષ્ઠ ગેમ નથી ચેન્જ ધ ડિગ્રી આપણે ડિગ્રી બદલવાની છે સુપરલેટિવ ડિગ્રીનું વાક્ય જો નકારાત્મક હોય તો આપણે તેને જ્યારે ફેરવીએ કમ્પેરેટિવમાં તો એનો જવાબ સમ અધરથી શરૂ થશે અને સમ અધરવાળો આપણને એક જ વિકલ્પ આપેલ છે એટલે આપણો જવાબ થશે
some other games are at least as good as cricket. બીજા વિકલ્પો વાંચવાની પણ આપણે જરૂર નથી. પ્રશ્ન નંબર 196, ઇલેક્શન્સ ખાલી જગ્યા ઓવર પીસફુલી, ઇલેક્શન ખાલી જગ્યા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા, ધ પોલીસ ડિપાર્ટમેન્ટ ફેલ્ટ રિલીવડ, પોલીસ ડિપાર્ટમેન્ટને રાહતનો દમ લીધો. તો અહીં આપણો જવાબ આવશે હેવિંગ બીન. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું પેપર તમારું બિન સચિવાલય ક્લાર્કનું રહ્યું હશે એવી હું આશા રાખું, અને અમારા સોલ્યુશનથી પણ તમને કંઈક જાણવા મળ્યું છે એવી પણ મને આશા છે. અને એમ છતાં આપને પ્રશ્નને લગતી કે એના જવાબને લગતી કંઈ પણ મૂંઝવણ હોય તો તમારા પ્રશ્ન કમેન્ટ બોક્સમાં લખી અમને જણાવશો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ સોલ્યુશનનો વિડીયો પસંદ પડ્યો હોય તો તમારા મિત્રો સુધી પણ પહોંચાડશો, અને અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.